કેમ છો મારા ગુજરાતી વાલા મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે જોવાનું છે 2/9/2018નું કરંટ અફેર વિશેની માહિતી. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો હો તો નીચે એક લાલ બટન છે સબસ્ક્રાઇબ કરવાનું, સબસ્ક્રાઇબર કરી લેજો. બાજુમાં નાનું તક બેલ છે તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. સખત મહેનતનો કોઈક વિકલ્પ નથી. નેહલે કે ગુજરાતની સુંદરી નેહલ ચુડાસમાના શિરે મિસ યુનિવર્સિટી ઇન્ડિયાનો તાજ અર્પણ થયેલો છે. તો અદિતિ હુંડિયા મિસ યુનિવર્સિટી સુપર નેશનલ લખનૌની રોશની શિવરાંશને સેકન્ડ રનર અપ બનવામાં જાહેર કરેલું છે. કે મુંબઈ નેહલ ચુડાસમાને વર્ષ 2018નો મિસ દીવા યુનિવર્સિટી ખિતાબ 31 ઓગસ્ટે તેમણે જાહેર કરેલો છે. કે કઈ કંપની? NHCI ડોમાં મુંબઈના યોજાયેલ કાર્યક્રમમાં પોતાનું નામ કરીને ડિસેમ્બરનો બેંકોકમાં યોજનાર મિસ યુનિવર્સિટી 2018નો ખિતાબ તેમણે જાહેર કરેલો. ભારતના વડવાની સોનમ વાંગચુક સહિત 6 મેગ્નેસ એવોર્ડનો પુરસ્કાર જાહેર કરવામાં આવેલો છે. એશિયાના નોબેલ પુરસ્કાર માનવામાં આવતા મેગ્નેસ પુરસ્કારની આ વખતે 2 ભારતીય સહિત 6 લોકોને નવાજવામાં આવશે. મનાલી ખાતે આયોજિત કાર્યક્રમમાં પુરસ્કાર એનાયત થયા હતા. રસ્તાઓ પર રઝળતા માનસિક બીમારી લોકો માટે કાર્ય કરી રહેલા મનોચિકિત્સક ભારત વાટવાની અને આર્થિક પ્રગતિ માટે વિજ્ઞાન અને સાંસ્કૃતિક રચનાત્મક સુમેળને સાધીને લદ્દાખમાં યુવાનોનું જીવન બદલી રહેલા સોનમ વાંગચુકે એમ 2 ભારતીય અને વર્ષ 2018નો મેગ્નેસ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. રેમન મેગ્નેસ એવોર્ડ ફાઉન્ડેશન આ પ્રસંગે વિજેતાને આપવામાં આવેલા પ્રશંસનીય વાડવાનીના કાર્યોમાં પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે 1988માં શ્રદ્ધા રિહેબિલિટેશન ફાઉન્ડેશનની સ્થાપના કરી હતી. જે બધી માહિતી છે તમે જોઈ શકો છો. બોક્સિંગમાં અમિતનો ગોલ્ડ પંચ, બ્રિજમાં સુવર્ણ પર કબજો પણ મેળવેલો છે. એશિયન્સ ગેમમાં ભારતના અમિત ફાગલે 3-2થી ઉઝબેકિસ્તાનના ઓલિમ્પિક ચેમ્પિયનને પછાડ્યો છે. કે અમિત ફાગલ એશિયામાં ગોલ્ડ જીતનાર ભારતનો 8મો બોક્સર બની ગયેલો છે. પ્રણવ બર્ધન અને શિવનાથ સરકારનું બ્રિજની મેન્સ પેર ઇવેન્ટમાં પણ પ્રભુત્વ જાળવી રાખેલું છે અને પ્રભુત્વ તેણે ગોલ્ડ મેડલ પણ મેળવેલો છે. 60 વર્ષના પ્રવણ અને 56 વર્ષના શિવનાથના જોડીએ ચીનને મહાત કર્યું છે. કે એશિયન ગેમમાં પહેલી વખત સમાવવામાં આવેલી પત્તાની રમત બ્રિજમાં ભારતને 60 વર્ષના પ્રણવ બર્ધન અને 56 વર્ષના શિવનાથ સરકારની જોડીએ સુવર્ણ પદક સફળતા અપાવી છે. મેચ પેર ઇવેન્ટમાં ભારતીય જોડીએ કુલ 386 સ્કોર સાથે ચીનને હરાવ્યા છે. સ્કોરઓવરમાં ભારતની મહિલા ટીમને સતત બીજી એશિયાડમાં સિલ્વર મેડલ મેળવેલો છે. ફાઇનલમાં હોંગકોંગ સામે ભારતનો 0-2થી પરાજય થઈ ગયો. દીપિકા અને જોશના ગત એશિયાડમાં સિલ્વર મેડાલિસ્ટ ટીમના સામેલ હતા. ભારતીય મહિલા સ્કોરર્સની ટીમ સતત બીજી એશિયન ગેમમાં સિલ્વર મેડલ જીતવા સફળતા મેળવી હતી. જોશના ચિન્પા અને દીપિકા પલ્લિકલે તેમજ સુનલ કુરવિલા અને તન્વી ખન્નાની ટીમને આજે એશિયન ગેમમાં ગોલ્ડ મેડલ મેળવેલો છે. ભારત પાકિસ્તાનને 2-1થી હરાવીને મેન્સ હોકીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. એશિયાડ હોકીના ઇતિહાસમાં ભારતને 16મો મેડલ. આજે એશિયન ગેમનું સમાપન. રાની રામપાલ ફ્લેગ બેરર બનશે. કોણ ફ્લેગ બેરર બનશે? ખાસ યાદ રાખજો, રાની રામપાલ. અને જ્યારે આપણે એશિયન ગેમની શરૂઆત થઈ હતી ત્યારે ફ્લેગ બેરર કોણ બનેલો હતો? તો તે તમને જેનો જવાબ આવડે તો નીચે કોમેન્ટ બોક્સની તેનો જવાબ લખીજો. ભારતનો એશિયાના ઇતિહાસમાં દેખાવ અત્યાર સુધીમાં 1951થી તે 2018 સુધીમાં કે પ્રથમ વખત ગેમમાં 1951માં નવી દિલ્હી ખાતે રમાઈ હતી. તેમાં કેટલા ગોલ્ડ મેડલ મેળવ્યા હતા? 15 ગોલ્ડ, સિલ્વર 16, 50, 20 બ્રોન્ઝ અને ટોટલ કુલ કેટલા મેડલ હતા? 51 મેડલ હતા. ને બીજું સ્થાન હતું ભારતનું. જ્યારે 2018માં જકાર્તામાં રમાયેલી હતી એશિયન ગેમ, તેમાં 15 ગોલ્ડ છે, 24 સિલ્વર, 29 બ્રોન્ઝ, ટોટલ કેટલા મેડલ મેળવ્યા છે? 68. અત્યાર સુધીનો સૌથી સારો રેકોર્ડ તો થયું છે. અને ભારત કેટલામાં સ્થાન ઉપર છે? 8મા સ્થાન ઉપર છે. કેટલામાં?
8મા સ્થાન ઉપર રહ્યો છે, ખાસ યાદ રાખજો। એશિયન ગેમમાં સમાપન સમારોહમાં રાની રામપાલ ભારતની ધ્વજવાહક બનશે। મહિલા હોકી ટીમની કેપ્ટન રાની રામપાલ 18મા એશિયન ગેમમાં સમાપન સમારોહમાં દરમિયાન ભારતીય ધ્વજવંદન બનશે। ભારતીય ઓલિમ્પિક મહાસંઘના અધ્યક્ષ નરહિત બન્નાએ શનિવારે કહ્યું હતું કે રવિવારે યોજનારા સમાપન સમારોહ માટે રાણી રામપાલ ભારતના ધ્વજવાહક પસંદગી કરવામાં આવેલી છે। ઉલ્લેખનીય છે કે ઉદ્ઘાટન સમારોહમાં ભારતના ધ્વજવાહક પણ તો ભાલાફેંકના ખેલ નીરજ ચોપરા હતો, ખાસ રાખજો। વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના તાલ કટોરા સ્ટેડિયમમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનું ઉદ્ઘાટન કર્યું છે, ખાસ કઈ જગ્યાએથી? ઇન્ડિયા પોસ્ટ બેંકનું તાલ કટોરા સ્ટેડિયમ ખાતેથી। ત્યારબાદ ઉપસ્થિત લોકોની સંબોધન હત્યા તથા કોંગ્રેસ ઉપર આકરા શબ્દ પ્રહાર કર્યા હતા। તેમણે બેંકોની હાલાની તેમણે સરકારીની જવાબદારી કરાવી હતી। ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની સુવિધા દેશના 650 જિલ્લામાં અને 3250 પોસ્ટ ઓફિસમાં શરૂ થઈ છે। જૈન મુનિ તરણ સાગર મહારાજ 51 વર્ષની વયે કાળધર્મ પામ્યા છે, તેમનું મૃત્યુ થયેલું છે। જે એશિયા પોસ્ટ પેમેન્ટ દેશની પોસ્ટ પેમેન્ટ બેંકનો વિધિવત આરંભ ક્યારે કર્યો છે, ખાસ જે નીચે બધી તમે જોઈ શકો છો। પોસ્ટ પેમેન્ટ બેંક કઈ કઈ સેવાઓ આપશે? બેન્કિંગ જેવી એટીએમ, ડેબિટ કાર્ડ, ફંડ ટ્રાન્સફર સુવિધા મળશે, લોન પણ નહીં મળે। કડવા પ્રવચનો માટે જાણીતા હતા, વિધાનસભાઓમાં પણ પ્રવચનો કર્યા છે। તરુણ સાગરના સૂચન પછી આરએસએસના ગણવેશમાંથી પણ ચામડાનો બેલ્ટ દૂર થયો હતો, જેણે તેમણે કરેલો હતો। કાલના કરંટ અફેરમાં મેં સવાલ પૂછેલો હતો, કઈ તારીખે 1/8/2018માં સવાલ પૂછેલો હતો, તેનો જવાબ શું આવશે? રાજ્યસભાની। ખાસ રાખ્યો, કયો જવાબ છે? રાજ્યસભાની। કયો સવાલ હતો તમે જોઈ શકો છો। આજનો સવાલ કયો છે? તો સમાજશાસ્ત્રનો સૌપ્રથમ પ્રારંભ ક્યાં થયો હતો, કયા દેશની અંદર? તો મિત્રો તમને આનો જવાબ આવડે તો નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારે જવાબ લખી શકો અને સજેશનો પણ આપી શકો છો। તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં નાનું અમથા બેલ આવશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે। ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ।